હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લીલી ચોળીનું શાક. બનાવવાનો સમય માત્ર 5 મિનિટ. ઉનાળાની ગરમીમાં રસોડામાં વધારે વાર તમારે ઊભું ના રહેવું હોય અને સ્વાદિષ્ટ શાક બનાવવું હોય તો આ રેસીપી તમારા માટે જ છે. તો ચાલો બનાવીએ નવા મસાલા સાથે સ્વાદિષ્ટ લીલી ચોળીનું શાક. તો લીલી ચોળીનું શાક બનાવવા માટે અહીંયા મેં દેશી ચોળી લીધેલી, જેના આ રીતે નાના પીસમાં સમારી લીધેલી છે. બને ત્યાં સુધી દેશી ચોળીનો ઉપયોગ કરવો, કારણ કે દેશી ચોળી સ્વાદમાં એકદમ મીઠી હોય છે. અને ચોળીને સારી રીતે ધોઈ અને સાઈડ પર રાખી દેશું અને હવે શાક બનાવી લેશું. શાક બનાવવા માટે ગેસ પર કુકરમાં તેલ ઉમેરશું. આ શાક કુકરમાં બનાવશો ને એટલે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે અને એકદમ સ્વાદિષ્ટ શાક તૈયાર થશે. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું અને એની સાથે 1 ચમચી સૂકા ધાણા અધકચરા ખાંડેલા ઉમેરશું. સૂકા ધાણાનો ટેસ્ટ પણ આ શાકમાં બહુ મસ્ત આવે છે. રાઈ જીરું અને ધાણા કકડી જાય એટલે ચપટી હિંગ ઉમેરશું અને તરત જ 2 મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી ઉમેરશું. ઢાંકણ ઢાંકી દેશું જેથી વઘાર બહાર ના ઉડે. હવે ટમેટાની પ્યુરી સાથે જ આપણે 1 ચમચી લસણની ચટણી ઉમેરશું, જેમાં મેં 6 થી 7 કળી લસણ અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને ખાંડી લીધેલું. તમે તેલમાં જ ડાયરેક્ટ લસણની ચટણી ઉમેરશો ને તો લસણની ચટણી કાળી પડી જશે. એટલે આ રીતે ટમેટાની પ્યુરી ઉમેરી અને પછી લસણની ચટણી ઉમેરવાની. અને જો તમે ટમેટા ના ઉમેરતા હોય તો લસણની ચટણીમાં થોડું પાણી મિક્સ કરી અને પછી ઉમેરવાનું. હવે ટમેટાની પ્યુરી સાથે આપણે અડધી વાટકી જેટલા અધકચરા ખાંડેલા સિંગદાણાનો ભૂકો ઉમેરશું. અત્યારે મેં કાચા સિંગદાણા લીધેલા છે, તે આપણે ટમેટાની ગ્રેવી સાથે ઉમેરશું જેથી સિંગદાણા પણ સરસ સોતે થઈ જાય. હવે મસાલા કરી લઈએ. તો 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી ખાંડ ઉમેરશું. બધો જ મસાલો મિક્સ કરી લેશું. બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે સમારીને રાખેલી ચોળી છે એ ઉમેરી દેશું. ઘણી જગ્યાએ તમે જોયું હશે કે ચોળીનું શાક એકદમ ફીકું લાગતું હોય છે, પણ ચોળીનું શાક બનાવવામાં થોડી નાની નાની બાબત તમે ધ્યાનમાં રાખશો ને તો તમારું શાક એકદમ લાલ ચટક તૈયાર થશે. ચોળી તમે કુકરમાં ઉમેરી અને તરત જ પાણી ઉમેરી દેશો ને તો ગમે એટલા મસાલા ઉમેરેલા હશે ને તો પણ તમારું શાક પીળું અને ફીકું જ બનશે. એટલે ચોળીને તમારે મસાલા સાથે એકદમ સારી રીતે સાંતળી લેવાની, પછી જ પાણી ઉમેરવાનું. અને ફ્રેન્ડ્સ, આજે મારા બધા જ વ્યુઅર્સને મારે એક રિક્વેસ્ટ કરવાની છે કે તમે રેગ્યુલર વિડીયો તો જુઓ જ છો, પણ હજી ઘણા લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી. તો પ્લીઝ કાઠિયાવાડી સ્વાદ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. અહીંયા તમે જુઓ કે ચોળીને મેં મસાલા સાથે 2 થી 3 મિનિટ સુધી એકદમ સરસ સાંતળી લીધી છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. આ રીતે ચોળી કે કોઈ પણ શાક બનાવતા હોય મસાલા સાથે મિક્સ કરી અને તેલ છૂટું પડે ને ત્યારે જ પાણી ઉમેરવાનું. શાકમાં પાણી ઉમેરવાની ક્યારેય ઉતાવળ નહીં કરવાની. તો અત્યારે આપણી ચોળી એકદમ મસ્ત સંતળાઈ ગઈ છે, તો અડધા કપ જેટલું પાણી ઉમેરશું. શાકમાં તમારે જેટલો રસો જોતો હોય ને એ પ્રમાણે પાણી ઉમેરવાનું અને એક વખત સરસ મિક્સ કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ કે આપણે પાણી ઉમેર્યું ને એટલે તેલ મસાલો બધો જ તરીને ઉપર આવી ગયો. હવે કુકરનું ઢાંકણ ઢાંકી દેશું અને માત્ર 3 સીટી કરી લેશું. 3 સીટીમાં આપણું શાક પરફેક્ટ તૈયાર થઈ જશે. કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. વાવ! શાકનું ઢાંકણ ખોલતા જ એટલી મસ્ત સુગંધ આવી રહી છે ને ફ્રેન્ડ્સ કે અત્યારે જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને શાકનો કલર તો જુઓ તમે, એકદમ લાલ ચટક મસ્ત શાક તૈયાર થયું છે. અને શાકનો રસો પણ પરફેક્ટ છે, નથી વધારે કે નથી ઓછો, એકદમ લચકા પડતું આ શાક તૈયાર થયેલું છે. તૈયાર થયેલા શાકમાં થોડી કોથમરી નાખી અને ગાર્નિશ કરશું. તો તૈયાર છે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતું લીલી ચોળીનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ વધારાની તામઝામ વગર તૈયાર થઈ જતું લીલી ચોળીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.